સુરતમાં કોરોના સંક્રમણ આવ્યા બાદ કોરોનાને માત આપી ઘરે જઈ રહેલી બે સગી વૃદ્ધ બહેનોએ કહ્યું હતું કે કોરોના વોરિયર્સ મેડિકલ સ્ટાફની કામગીરી જોઈ પ્લેગના દિવસો મને આજે યાદ આવી ગયા હતા. તો બંને બહેનોએ મેડિકલ સ્ટાફને આભાર પણ વ્યક્ત કર્યો છે. સુરત શહેરમાં કોરોના સંક્રમણ તેજ ગતિથી આગળ વધી રહ્યું છે. નાના બાળકો લઈને મોટા પણ કોરોનાનો શિકાર બની રહ્યા છે, ત્યારે કોરોનાની સારવાર લઈ કોરોનાને હરાવનારા કોમોર્બિડ વયોવૃદ્ધ બહેનોને સિવિલના તબીબો અને મેડિકલ સ્ટાફનો આભાર માન્યો છે. કોરોના મુક્ત થયેલા સુરત નવી સિવિલ હોસ્પિટલના પૂર્વ નર્સિંગ અધિક્ષક રમીલાબેને જણાવ્યું હતું કે તેઓ તથા તેઓના મોટા બહેન જશોદાબેન પટેલ 1 એપ્રિલના રોજ કોરોના સંક્રમિત થયા હતા. શંકાસ્પદ કોરોનાના લક્ષણો દેખાતા બંનેની તપાસ કરાવી હતી અને કોરોના પોઝિટિવ આવતા સિવિલ હોસ્પિટલમાં દાખલ માટે સારવાર કરાઈ હતી. બંને બહેનો કોમોર્બિડ કન્ડિશન ધરાવતા હોય તબીબો દ્વારા ખાસ કાળજી લેવાતી અંગે પૂર્વ નર્સિંગ અધિક્ષક રમીલાબેને કહ્યું હતું કે સ્ટાફની ખંતપૂર્વકની મહેનત જોઈને પ્લેગના દિવસો મને યાદ આવી ગયા. હા, સ્ટાફ ઓછો છે પરંતુ પરિવારની ચિંતા કર્યા વગર સતત કામ કરી રહ્યા છે. હું રિટાયર નર્સિંગ સુપરિટેન્ડન્ટ રમીલા આર પટેલ. છેલ્લા માર્ચની 31 તારીખે રાત્રે મને 12 વાગે એડમિટ કરી. મારી કન્ડિશન બહુ જ ખરાબ હતી. ડૉક્ટર અશ્વિન વસાવા અને ડૉક્ટર અમિત ગામિતે મારો જીવ બચાવ્યો. તેમજ નર્સિંગ સ્ટાફોએ અને ડૉક્ટરોએ મને એટલો બધો સપોર્ટ કર્યો અને એટલી સારી સેવા કરી, જેના લીધે આજે હું મારા ઘરે હું જઈ શકું. તમે કેટલા દિવસથી એડમિટ હતા અહીંયા? ટોટલ 31 તારીખથી, માર્ચની 31 તારીખથી આજે 19 તારીખ છે ને. આજે 19 તારીખ છે. 16 તારીખ. થેન્ક યુ. અહીંના નર્સિંગ સ્ટાફો, ડૉક્ટરો, સર્વન્ટો જેમણે ખૂબ જ સારી સેવા આપી અને એમ જોવા જતાં હોસ્પિટલમાં ખૂબ જ ઓછો સ્ટાફ છે, પેશન્ટો બહુ જ છે. મને એવો વિચાર આવે છે કે સરકાર વધારે પડતા એ આગળ ડૉક્ટર, નર્સિસ, સર્વન્ટોની ફાળવણી કરે એવી હું એમને રિક્વેસ્ટ કરું છું. કારણ કે પેશન્ટો બહુ જ છે ને, પૂછી નથી પડાતું એ લોકોને. 12-12 કલાકની નોકરી કરે, થાકી જાય છે લોકો. અને પેશન્ટના સગા નહીં હોય ને, એટલે એમને જોવાનું હોય તો બહુ જ તકલીફ છે. કોવિડ હોસ્પિટલના ડૉક્ટર અશ્વિન વસાવા અને ડૉક્ટર અમિત ગામિતના ઓબ્ઝર્વેશન હેઠળ શુક્રવારે અમને બંને બહેનોની તબિયતમાં સુધારો આવતા રજા આપી દેવાઈ હતી. રમીલાબેન અને જશોદાબેન તબીબોને આભાર માનતા પણ કહ્યું હતું કે સિવિલમાં મેન્સ પાવર ઓછો છે, તેથી લોકોને સાવધાન રાખવાની ખાસ જરૂર છે. ઉલ્લેખનીય છે કે પૂર્વ નર્સિંગ સુપરિન્ટેન્ડન્ટ રમીલાબેન પ્લેગ અને પૂરના સમયે ફરજ બજાવી ચૂક્યા છે. અઝર કુરશી સાથે પ્રકાશવાળા, G10 ન્યૂઝ.